વાઘ નહીં કોતો હું નહીં યાર ડબાકને ઉડાડી જ મેલું હે લા શું ગમે તે પણ હે અરે હાથે તમન છો હે ને આખા પહાડમાં નાના જીવ મુશ્કેલી કઈ નાખી છે અને આ ભૂરા પણ ગમે તે પણ યાર વાઘ તો વાઘ પણ ગમે તે પણ માણસે નહીં પકી વાળી કે પોક છે નહીં યાર था ना अरे हम आई था डपक दिन उडाड़ी है मिलवा पूरा बन भाई पॉकी तो बाद पूरा पर पॉकी जो वासन केला है चाहे था तू तर आयो पूरा पर आयो है अरे तू आगे देता चाहो गिरे से ले तने खबर था जंगल में तो वाघ आए थे वाघ हमने वही उतरी पहुंचे तो हाल एक तो लेकर हमने डपक देना શું વાત કરો અને એ જંગલમાં વાત જંગલમાં વાત આવે તો તમને ખબર નહીં રહી ના આખા ગામને ખબર પડતી તમે છે ઊંઘમાં ફરો છો હા મને તો ખબર નહીં મને કોઈ કીધું મને ખબર નહીં હા આ તમારી રોજી સાહેબ કદાચ લઈને જતો રહે અમારી બે ઓછો કચે તું કરશે તમે હા એ વાત સાચી તારી હો આ લઈને જતો રહે તમે ચૂંટી લેવાના છો તો વાત કરે મારો બકરો ખાઈ જશે એ તમારે જ ખાઈ શકતા ને ના થોડી ગમે તે પણ આલતા ઊંઘી ના રહે આજુ જ્યાં કરે સોના ઉપર સડી રહ્યો હોય તમે હાલ લઈ જાવ બે ત્રણ તો કરો તમે હા પણ ભાઈ મને તો ખબર ના હોય કે વાઘ આવ્યો છે મને ખબર નહીં હું બેઠો છું કેમ ખબર આકાશ એટલે બેઠો છું હું એ બારોનો કરું છું હા બારોનો હા કીધું તો હાથમાં આવી જાય તો ગોરી મારું હા ઉલાડી મેલું હા તને આ ભૂરા બચી વાગે ના બચક મોને છે ના બચા હા તને ખબર છે તમને મારી વાતો પર છે હા ક્યાં ના હોય તો તું આ લઈને એડવાન્સ કર લકરો હા લઈને જતો જવું અને મારી વાતો પર તારે જરૂર પડે ને તો ગમે તે પણ ટોપો કરજો ગમે તે પણ આટલા મેરા ફેરા કરતો હોય છે હા હું નામ તમારું બુરોબા પ્રોપર્ટી હા બુરોબા પ્રોપર્ટી કે નામ પાડ્યો ગમે તે પણ એક ખાલી આખો તો કરે તને વાઘની જગ્યાએ વાઘની માયા જતી રહી છે હાલ હું લઈને જતો બધો બકરો હા ઊંઘવાનું ઓછું કરતા કોઈ નહીં ગમે તે પેલા જંગલમાં ગીતન ખબર છે બરોબર તને ખબર છે પેલા તમે હોય ચોથી મારી ચોથી એટલે આ થમન છે ને જોખમ જોડે તું ખાલી આ ઉજાગરો તો રાતનો તે ઊંઝો પેલું પાણી ચાલુ હતું તે ટિફિન ઘરથી મંગાવી હું પોતાનું વેકણ સોયલા બે આવું અને વેકન પાણી વાળી તું આ બાજુ હેતર નહીં મારો અચ્છા હા પાણી ના હોય ત્યાં 4-5 દાડા પશુ રાખ ના હોય ત્યાં હોય તો વાઘ ફરે છે જંગલમાં તને ખબર છે ચોકણ વાળી વાત તને ખબર કોને કીધું જ નહીં આવું ચોકણ આ ભાગ હું કાલ રાતનું પાણી વાળું છું એ વાઘને ગમે તે પણ ઉલાડવા જ હું ફરું છું હા તને અને તમે ઉલાવા ફરો હા ને જો ગમે તે પણ આ બંદૂક છે ને ગમે તે પણ આ ઝંડો છે તને જોયો કેજો ગામમાં આખા ગામમાં ચર્ચા થઈ જાય છે જંગલમાં વાઘ ફરે છે તને ખબર નહીં મને ખબર જ નહીં કાલનું હું તો પાણી વાળું એક કામ કરો મારી જરૂર પડશે તારી જરૂર નહીં પડે કદાચ તને મારી જરૂર પડે ને તો પૂરા પર પ્રોપર્ટી ગમે તે પણ યાદ કરી લેજે ગમે તે પણ તો ભુરાબા પાક છે 2 જણા સારું રે 2 જણા નહીં તો કદાચ પૂરા પર ગમે તે પણ હાજીત થઈ જાય હા તો હું એક કામ કરું ફટાફટ ઘેર જતો રહું જેમ કે પેલા ટિફિન લઈને ના પાડું હા પાડી દે ના પાડી દે અને તું ઘેર જતો રહો હો પેલી ડોશી આવતી છે વળી વાપ પાડી દાતો હમણાં હા પાડી ખાઈ જાય કાલે કોઈ ડોશી મારે મહિના છે જરૂર પડે તો કેવરાજો કોકના અંગા જરૂર તમારે પર છે મને નહીં પડે ખાલી પાડી દઉં આમ કરી જંગલમાં વાઘ આવે છે પણ કદાચ દેખતાનું મને લાગે છે ગમે તે પણ આ વાઘથી તેમ આમનું મોટું હોય છે કદાચ આવી જાય શરીર ના કે દિયા પૂરો પણ થઈ દિવસ છે ગમે તે પણ વાઘથી ગમે તે પણ જતા તો જ્યાંથી ગમે તે પણ આ બુરા પણ ઓળખતા નહીં ગમે તે પણ હા બુરા પ્રોપર્ટી છે ઉલાડી મેળશે આ ગમે તે પણ હા તમારી પાસે ખાલી ને એસા બેલ તો આવી જાઓ ખાલી આવી જાઓ હા આવી જાઓ હા આવી જાઓ
થયું હા કોઈ ના વાત આવે તો તે ઉલાડી મેલે હા શું વાત કરો છો હે ને ચોકન આવી વાત વાત આવે તો ગમે તે પણ પૂંછડી ખેંચીને ઉલાડી મેલે હા ચોકન હે ને જો પેલો જાય તો મારા પાછું લેવા આવી ગયા હા વાઘને તો તમે એવું વાત કરો તો પૂંછડી ધરી ના પણ ઢાંકી દીધો હા શું વાત કરો છો કાન પેલો જાય તો આ મને તો દીધો હતો પેલો મારે ખાતો હવે જાય યાર મને તો દીધો હતો તમે મારા પર વાકણ જશું ને બાપુ લઈને આવ્યા તે બોલ વાત ગમે તે પણ યાર મારા પાસે આવે મારો હંતો બહુ છે અને તો બીવાવું પડે ભાઈ હા મારે બી આવું પડે ના બીવાય હે ના બીવાય મારે બી આવું પડે જો પેલો જાય અરે જાય તો મને તો બતાવો આ તમે તો મૃત્યુ જોવે ને મારો મારી જતો ને એ ગમે તે પણ મારો પટ્ટો ભરીને જ જતો યાર મારું વાકડું જોવો જ નહીં નહીં તો ના મારો વાકડું જોવો જ નહીં પૂરો પાટો મારો વાકડું જોવો જ નહીં તારી ભાગ જતો ના મારો તો વાકડું જોવો જ નહીં મારે નહીં જવું પડશે હું વાકથી બહુ બીજો છું હા નથી હોવાનું યાર ગમે તે પણ મને કોણ સમજાવા કે પૂરા બને પેશાબ છૂટી જાય તો પેશાબ થાય હું કરે ભાઈ એ તો ખાલી બોલતા બોલી છું છો તારો વખ નહીં મારો વખ છે આ બેઠો ખાધો પાડી ના ડોહો વાઘ મારે ડોહાન ચો ખબર છે આ તો ડોહા પેલા હું વાઘ મારું હું અને આ તો ડોહાને બતાવું કે ડોસી કુળ છે જેવો વાઘ મારીને લાવશું આ તો ડોહાન નજરે ઓમ જોવા તો આમ ડોળા ફાટી જઈ ના આ જેવું કરીને ના લાવું તો હું ડોસી નહીં મારા ડોહાની વાળા પૂરીને આવ્યો છું ને એટલે કેમ દોડો છો લે અશ્વિનભાઈ અલ્યા પેલા જંગલમાં વાઘ આવ્યો છે અરે આ જંગલમાં વાઘ આવ્યો તો વાત તો મને મળી હતી એટલે વિના કેમ દોડો છે હસમુખભાઈ તમે ચમ આટલો ઉભા રહ્યા એટલે પેલા જંગલમાં વાઘ આવ્યો છે ને એટલે એની જ વાત કરું છું આમ હું એટલો ઉતાળ મારા ડોશી પાસે વાળા નીકળું છું ઘેર એવું તા પેલો ભોરો બાપે ખાતા હતા હા ચમન તો ધોકું બધું લઈને ફરી પણ કે વાઘ આવ્યો મારે તો રાતનું પોણી હતું તે હું તો ઊંચો તો પહેલા પણ વાપર કે એ તો અલગ આવી ઋષિ તો મેં જોયો હતો બની ડોશી અરે ભોળાબેન ઋષિ વળી કયો મગજ છે લા તારનું એને ત્યાં અંગા જઈએ છે મારવા આવું શું કરવાનું હવે ખાલી? એ ગોડી છે ગોડી બાદી માન નહીં મરવું હું તો જઉં ડોશીને પાછું મારે ટિફિન લઈને આવતી છે આપણે તમે નહીં જવું, હેરો આપણે ઘેર. પણ મુલા પાછું બોલો મારે જવું આપણે નતું. નહીં જવું, હેરો ઘેર આપણે. વાઘના ચીખરા ઉડાડી દઉં એટલે મારો ડોહો તો જંગલમાં વાઘ મારવા જોઈતું અને વૈકણ ચમ બેઠો છે ઓહોહોહો. આ ગોમના ભા મોટી મોટી વાતો કરતા હતા ગોમમાં તો વાઘ મારું ઢેકણું કરું પૂંછડું કરું જો હોય કામ કે હવા નેકરી હોય એવું નહીં લાગતું મને ઓહો હે બતાવું ગોમમાં તો આખા ગોમના પાડા પહેણાવશે આખા ગોમના પાડા આનું હોય કામ એ જેવો બીવોણે એ કરી રહેશો તમારાથી તો શેકેલો પાપડ ના ભાગ અને આટલા મોટા વાઘ મારવા વાઘ અલ્યા તમે તો આમ તમારા સટ્ટામાં છૂટી જાય ખાલી મારા હે કરવાથી અને તમે ભલા મોણા તમે વાઘ હું મારો હુલે કોટા કા ગમના પાડા પહેરાવો છો વાઘ તો ડોહા મું મારે મું અને આમ જોતા રહેશો તમે આલાઓ માર જોડે આલાઓ માર જોડે બધું આને ચાલ્યા તમે કહેતા હોય ને એકલા બે વાઘ મારીને લાવડુઆ બે વાઘ તૈન મારીને લાવજે મારે નિયાબુ કાકા હો હા તૈન મારીને લાવજે વાઘ મારે નિયાબુ બહાદુરી છે જી આપડી અરે નિયાબુ વાઘ મારો તું તૈન મારી દે તૈન મારી દે હે? તમારો કોમ શું એ તો બહાદુર માણસ તો કોમ હોય બહાદુર તમાર જેવા હું કહેવાનું ફૂગોની હવા નીકળી જાય તૈન મારી તો ઉપર હવે ને તૈન હવે પડ્યા હવે ચાલી દે એ ચી મારે ખબર ચી મારે એ કે ડિશુમ એ કોમ અને કે ડિશુમ પછી મને ના મારી ના કર તૈન ફૂટી ગયું ફૂટી ગયું ઓકે ચાલો પેલા ગમે તે પણ રોણાને જોયા છે ને હમણાં એટલે તો અલ્યા ડોહા હું તમે બેસી મારી વાતો પર એક ખાલી આ વાતો બે તો તને બીક લાગશે તમારી વાતોમાં હું ભલી વાર હોય બધી વાર જ છો ખબર કર્યા કાલ નતો ખબર મને એકલો બંદૂક ને ઝંડો લઈને તે અમુક ખાલી આ જંગલમાં વાઘ આવે ને દેડિયા ઉપર હા તે આવડું મોટું તો ખાલી બોડું થતું એનું અને હા? ખાલી આગળ આવીને આવો કઈ બેહી રહેલો
અને હું તો પાછો કઈ કેટલું પાછો જવું તોય હોમાં આવે અને હું તો બંધ જો ખોટી ખોટી વાતો કરો છો એવું કોઈ હોતું છે હું મારીને લાવું તારી માની ચોગન બસ અને આ બંદૂકે મેં દીધી ને ગમે તે પણ આ દોકરે મેં કીધું તું ભાઈ ભાઈ એવું ના હોય ડોહા એવું હતું છે મને બીક જ નહીં લાગતી ડોહા બીજે બોલે યાર પછી બોલ્યો હા બોલ્યો હું જાઉં તો નથી તું એકલી ના હવે ડોહા ઉભા રહો આપણે મારીને જઈએ હું ના બાબા મારો જેમ નહીં ગુમાવો ડોહા હું નહીં હું શું તું શું ડોહા હે જો કહું છું ભગવાન મારે નહીં આ બોલ બાબા મારો જેમ નહીં ગુમાવો ના બોલ તો જો હું જાઉં છું પછી ડોશી હા અવાજ આવ્યો ડોશી અવાજ આવ્યો અરે ડોહા તમે મગજ આપ નહીં હું જાઉં છું હારું કે તો ડોહાને કહી દીધું પણ બધા તો હું લેવા મરી જાઉં હું એમ કહું અને હા ટુકડો વાગ આવશે તો ફાડી ખાશે ડોહા હું કહું ડોહા હા પગડો તમે હેડો હું જાઉં છું ના કહો તું જા હું રસ્તે તો ગયા તો પાછો થઈ એટલે હું મરી જાઉં તો ચાલે એમ હું મરી જાઉં તો ચાલે તું મરી જા તું જા બીજો મારો લે હું બતાવતો કે મરી જાઉં ડોશી અડંગ ડોહા બાળા હું આવ ડોહા અહીંયા તો તાર વાત આવે જા ના ડોહા કોકના દખા આખા ગોમના દખ આપણા છોકરો લે વાટમાં મેલે ડોહા આવા જાવો ઓટા કે ડોહા તો કે જલ્દી